હેલો દોસ્તો, આજ ડિમ્પલ્સ ડિશીસમાં એવી નવી નાસ્તાની રેસીપી બનવા જઈ રહી છે જે તમે અવાજ સાંભળી રહ્યા છો એટલી ઉપરથી ક્રિસ્પી છે અને મોઢામાં ખાતી વખતે બિલકુલ ના ખૂંચે એટલી ખસ્તા. આ રીતે મસળશો તો પણ આસાનીથી ભૂકો થઈ જાય, એનો મતલબ બિલકુલ ખસ્તા. અને ખાસ વાત તો એ છે કે આને 1 મહિના સુધી તમે સ્ટોર કરીને ખાઈ શકો અને ફરાળમાં પણ લઈ શકો, ઝટપટ ઓછા સમયમાં બનાવી શકો. તો આવી ટેસ્ટી રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે મિક્સર જારમાં મેં 2 કપ જેટલા કાચા મગફળીના દાણા નાખ્યા છે. ગ્રામમાં જોઈએ તો 500 ગ્રામ જેટલા હશે. અને હવે આને આપણે એકદમ દરદરા પીસવાના છે. મતલબ અધકચરા પીસવાના. આ રીતે બહુ વધારે આપણે ભૂકો નથી કરવાનો, થોડો દરદરો ભૂકો. અને હવે બીજા મિક્સર જારમાં આપણે સ્પેશિયલ મસાલા માટે 5 મીડિયમ સાઇઝના મરચાંને કાપીને નાના ટુકડામાં કટ કરીને લેવાના છે. અને 2 ચમચી જેટલું એકદમ નાના ટુકડામાં કાપેલું આદું લેશું. આ રીતે એકદમ ટેસ્ટી પૂરી તૈયાર થશે મિત્રો. અને હવે અહીંયા 1 ચમચી જેટલા આખા ધાણા લઉં છું. સાથે 1 મોટી ચમચી જેટલું આખું જીરું લઉં છું. મસાલા બહુ જ ટેસ્ટી લાગશે આ રીતે બનાવશો તમે, એકદમ નવી ટેસ્ટી રેસીપી. 1 ચમચી જેટલા આખા તીખા, જેને આપણે મરી પણ તરીકે ઓળખીએ છીએ. અને હવે આની દરદરી પેસ્ટ તૈયાર કરી લેશું. બિલકુલ દરદરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે આપણી, જેને પરફેક્ટ. તો હવે આપણે જે માંડવીના દાણાનો ભૂકો કર્યો છે એને એક એક્સ્ટ્રા બોલમાં આપણે લઈ લેશું. એકદમ ઝટપટ બની જતી આપણી આજની રેસીપી બનાવવામાં પણ કંટાળો નહીં આવે અને એકવાર બનાવી 1 મહિના સુધી ખાઈ શકશો અને બહુ જ ટેસ્ટી. હવે અહીંયા 2 કપ જેટલો હું રાજીગરાનો લોટ લઉં છું. 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખી દઉં છું ફ્લેવર માટે. ના પસંદ હોય તો ઓપ્શનલ છે, સ્કીપ કરી દેજો. 1 ચમચી જેટલું નમક નાખી દઈશું. અને હવે જે આપણે પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટને આમાં નાખી દઈશું. ફરાળમાં જે વસ્તુઓ તમે ના પસંદ કરતા હોય અથવા ના ખાતા હોય એને તમે સ્કીપ કરીને આ રીતે બનાવીને ખાઈ શકશો. હવે બધું જ બરાબર રીતે મિક્સ કરી દઈશું. અને મિક્સ કર્યા બાદ આમાં જરૂર મુજબ પાણી ઉમેરી અને એકદમ કડક લોટ તૈયાર કરીશું. ભાખરી કરતાં પણ વધુ કડક લોટ. તો આ રીતે જરૂર મુજબ પાણી નાખતા જશું અને કડક લોટ તૈયાર કરીશું. આ રીતે કડક લોટ તૈયાર કરવાથી આપણે જે બનાવીએ છીએ એ નાસ્તો ઉપરથી ક્રિસ્પી થશે અને ખાતી વખતે બિલકુલ મોઢામાં ખૂંચે નહીં એ રીતે ખસ્તા તૈયાર થશે. જો તમારો લોટ થોડો સોફ્ટ રહી જશે તો અંદરથી એ કાચી રહેશે અને પરિણામે લાંબા સમય સુધી તમારી આ નાસ્તાની રેસીપી ક્રિસ્પી બરાબર નહીં થાય. તો ખાસ એક વાતનું ધ્યાન રાખવું કે લોટ બરાબર કડક તૈયાર કરવો. જો આમાં આપણે કોઈ પણ પ્રકારનું તેલનો ઉપયોગ નથી કર્યો તેમ છતાં તેલ ઉપર દેખાશે, કારણ કે આમાં માંડવીનું તેલ બરાબર રીતે બહાર નીકળવા લાગશે. અને હવે આ રીતે કડક લોટમાંથી થોડો થોડો આપણે લોટ લેતું જવાનું અને પછી દબાવીને જે રીતે કૂકીઝનો શેપ હોય એ રીતે શેપ આપી દેવાનો. આમાં વણવાની પણ કોઈ ઝંઝટ નથી અને એટલી ઇન્સ્ટન્ટ આ વેરાયટી બની જાય છે કે તમે ગમે ત્યારે બનાવીને ખાવા માગો તો પણ બનાવીને ખાઈ શકો. અને બીજું એ કે આને તમે એકવાર બનાવીને 1 મહિના સુધી એરટાઇટ બોક્સમાં સ્ટોર કરીને ખાશો તો પણ ખરાબ નહીં થાય. જો આટલી મેં થિકનેસ રાખી છે, જે રીતે બિસ્કિટ અને કૂકીઝની થિકનેસ હોય બસ એટલી. આ રીતે હું બીજી કૂકીઝ તમને બનાવીને બતાવું છું. તો હવે આપણે બધી જ આ નાસ્તાની રેસીપીની કૂકીઝ તૈયાર થઈ ગઈ છે. તો તળવા માટે મેં મીડિયમ ગરમ તેલ કરેલું છે અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ગરમ તેલ થઈ જાય પછી ધીમી કરી દેવાની છે.
તો મીડિયમ ગરમ તેલમાં આ રીતે જેટલી સમાય તેટલી આપણે કડાઈમાં આ કૂકીઝને નાખીશું અને પછી ગેસની ધીમી ફ્લેમ રાખી ઉપર નીચે ફેરવતા જશું અને જ્યાં સુધી આ આપણી કૂકીઝનો ઉપરનો કલર થોડો ગોલ્ડન લાઇટ બ્રાઉન જેવો ના થઈ જાય અને અંદરથી એ બિલકુલ કૂક થઈને ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી આ જ રીતે આપણે ચલાવીશું અને કૂક કરીશું. ધીમી ગેસની ફ્લેમ પર જ તમારે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. જો મીડિયમ ફ્લેમ અથવા તો હાઈ ફ્લેમ હશે તો અંદરથી કૂકીઝ તમારી કાચી રહેશે અને પરિણામે એ ક્રિસ્પી નહીં થાય તો ખાવામાં પણ ખસ્તા નહીં લાગે. જો તમને હવે આ ગોલ્ડન કલર પણ લાગતો હશે અને આ અવાજ પણ સાંભળો, બિલકુલ કુરકુરો અને ક્રિસ્પી અવાજ આવે છે ને, આ રીતે તમારે ચેક કરવું. જો કે ધીમી ગેસની ફ્લેમ પર ગોલ્ડન કલર આવે ત્યાં સુધી કૂક કરશો તો આ રીતે ઉપરથી ક્રિસ્પી જ થશે. સાંભળ્યો ને અવાજ? તો એનો મતલબ આપણી આ કૂકીઝ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ કૂકીઝને તેલમાંથી બહાર કાઢી લઈએ. આ રીતે તમે ફટાફટ ઇન્સ્ટન્ટ નાસ્તાની રેસીપી તૈયાર કરી શકો છો. આરામથી 1 મહિનો સુધી ચાલે એવી આ રેસીપી છે. ડ્રાય ફરાળી રેસીપી પણ કહી શકાય અને હલકા ફુલકા નાસ્તામાં પણ આ ચા સાથે ખાઈ શકાય એવી આ નાસ્તાની રેસીપી છે. ઉપરથી એકદમ ઓઇલ ફ્રી છે, ગોલ્ડન કલર છે, ક્રિસ્પી છે અને ખસ્તા પણ છે. જો આ રીતે તમે સર્વિંગ પ્લેટમાં એરેન્જ કરો તો બિલકુલ આ એકદમ ક્રિસ્પી કૂકીઝ લાગશે તમને. અને આ રીતે હું કટ કરું છું તો પણ આસાનીથી કટ થઈ જાય છે અને હાથમાં મસળું તો પણ ભૂકો થઈ જાય છે. એનો મતલબ ખાવામાં બહુ જ ખસ્તા તૈયાર થઈ હશે. આ ધીમા ગેસની ફ્લેમ પર તમે કૂક કરશો તો આટલી ખસ્તા, ક્રિસ્પી અને લાંબા સમય સુધી બિલકુલ ખરાબ નહીં થાય એ મારી ગેરંટી. પરંતુ થોડી કૂક નહીં થઈ હોય, કાચી રહી ગઈ હશે તો લાંબા સમય સુધી સ્ટોર પણ નહીં કરી શકો અને ક્રિસ્પી ખસ્તા પણ નહીં થાય. આવી ટેસ્ટી રેસીપી દરરોજ તમે જોવા માંગતા હોય એ પણ ફ્રીમાં, તો સબસ્ક્રાઈબ કરવું જરૂરી બનશે ગાઈઝ. એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન આપી દેજો તો તમને ડેઈલી મારી આવી ડિસન્ટ રેસીપી ફ્રીમાં ઝડપથી મળતી રહેશે. બહુ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહો, હસતા રહો. ટેક કેર એન્ડ બાય બાય.